ગુજરાતના દરિયાકાંઠે બિપોરજોય નામના તોફાનનો ખતરો જે છે તે આગળ વધી રહ્યો છે. હું દ્રશ્ય સીધા આપને બતાવીશ કે અબડાસાનો આ પિંગળેશ્વર બીચ છે અને આ દ્રશ્યો જે છે કે જે દરિયાના રૌદ્ર સ્વરૂપના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે પ્રકારે કરંટ જે છે તે દરિયામાં જોવા મળી રહ્યો છે અને સાથે સાથે જે મોજા જે છે તે ઊંચા ઉછળી રહ્યા છે. આ દરિયાની આ સ્થિતિ જે સાફ બતાવે છે કે જે વાવાઝોડું જે છે કે તે કેટલું ખતરનાક છે. આજે બપોરથી લઈ અને સાંજ સુધીમાં જ્યારે બિપોરજોય વાવાઝોડું જે છે કે તે કચ્છના જે માંડવીથી લઈ અને જખૌ વિસ્તારમાં જ્યારે હિટ થવાનું છે ત્યારે તે કેવી સ્થિતિ વણતી હશે. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે પાણી જે છે એ પાણી પણ તે છે દરિયાના પાણી એ જમીન સ્તર પર જે છે તે બહાર નીકળી રહ્યા છે. એટલે કે તીવ્રતા જે છે તે આ દરિયાના રૌદ્ર સ્વરૂપની તીવ્રતા અહીંયા જોવા મળી રહી છે. અને આ વાવાઝોડું જે છે કે જે આજ સાંજ સુધીમાં જ્યારે ટકરાશે ગુજરાતના દરિયાકાંઠે ત્યારે એ પહેલાંની પ્રી સાયક્લોનિક ઇફેક્ટ જે છે તે અત્યારે અહીંયા દરિયાકાંઠે જોવા મળી રહી છે. અને આ પિંગલેશ્વર બીચ ઉપર જે છે આ સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. અને દરિયો ગાંડોતૂર છે અને જે પાણી જે છે તે દરિયાના પાણી બહાર નીકળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે જે સ્થિતિ અત્યારે જે છે ત્યારે જ્યારે આ જે વાવાઝોડું જે છે તે દરિયાના કાંઠે હિટ થશે ત્યારે કેવી સ્થિતિ જે થશે તે એક સૌથી મોટો સવાલ અહીંયા જોવા મળી રહ્યો છે. કેમેરામેન હરીશ શર્મા સાથે સંજય ટાંક, ન્યૂઝ 18 ગુજરાતી, પિંગલેશ્વર બીચ, અબડાસા. જુઓ વાવાઝોડાની દરેક અપડેટ ન્યૂઝ 18 ગુજરાતી પર સૌથી પહેલા.